हेलो फ्रेंड, आज आप डीवायसओ पेपर सोल्यूशन मैंने एक सीरीज चालू करेली है जीपीएससी क्लास 1-2 और डीवायसओ मैं अँ आप आज सांस्कृतिक वर्ष ने कया कया सवालों आए हैं और केवा सवालों आए हैं कया कया टॉपिक में एक वीडियो है जी तमने ख्याल आए कि आना डीवायसओ जीपीएससी क्लास 1-2 में सांस्कृतिक वर्ष ने सवालों कया टॉपिक में मेक्सिमम आता हो के सवालों आता हुए अँ आप जुं तो आ प्रश्न आपेलो है सांस्कृतिक वर्ष में जो आप जाति होम आपेला है कया राज्य में से તે અવેલેબલ હોય છે એટલે કઈ જગ્યાએ આવેલી હોય છે તેના વિશેની એક માહિતી આવી રીતના જોડકામણ પરીક્ષામાં મેક્સિમમ ડીવાયસ અને જીપીએસસીમાં આવતો હોય છે આવી રીતના બીજે એક જોઈએ તો કે અહીંયા આપણે જોઈએ કોઈ પણ વસ્તુઓ અને પ્રદેશના નામ સાથે સંકળાયેલી હોય તેવી રીતના પણ ક્વેશ્ચનો આવે છે અહીંયા તમે જોઈ શકો કિનખાપ છે અમદાવાદમાં જાણીતું છે આવી રીતના જે જે વસ્તુઓ હોય જાણીતી હોય છે જે જે ગુજરાતમાં રાજ્યમાં અથવા એવી રીતના જિલ્લામાં હોય તે વિશેના ક્વેશ્ચનો પૂછાતા હોય છે બીજા આપણે ક્વેશ્ચનો જોઈએ તો કે અહીંયા તમે જોઈ શકો મેળા વિશેની માહિતી આપેલી સંપૂર્ણ પલ્લીનો મેળો છે તેની સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપેલી હોય છે ખાલી મેળો કઈ જગ્યાએ જોઈએ એવા ક્વેશ્ચન નથી આવતા પણ એમાંથી ડિટેલમાં વધારે પડતી માહિતી હોય છે આવી રીતે તમારે મેળાની પણ માહિતી ડિટેલમાં કરવાની જરૂર છે હવે આ વિડીયો શું કામ બનાવો તો કે જેથી કરીને નવા વિદ્યાર્થીઓ છે જે ડીવાયસઆઈની તૈયારી શરૂ કરે છે અથવા તૈયારી જેને તાજેતરમાં શરૂ કરેલી છે તો તેને ખ્યાલ આવશે કેવો કેવો ટોપિક આપણે કોઈપણ બુકમાંથી કરવાની જરૂર છે અને આ ટોપિક તમારી બુકમાં બધે આવે છે તે પણ ખાસ એક ધ્યાન રાખી લેવું જેથી કરીને તમારી બુક ઓથેન્ટિક છે કે નહીં તેના વિશે ખ્યાલ આવે અહીંયા આપણે જોઈએ કવિઓ વિશેના પણ ક્વેશ્ચનો સાહિત્યના આવે છે કઈ કૃતિઓ હોય છે કવિઓની અને કૃતિઓની પછી અહીંયા જે હોય કવિને લેખકમાં કોઈ પણ એવી વિશેષતા હોય તેના વિશે માહિતી જેમ કે અહીંયા તમે લખેલું જોઈ શકો છો વિજાણા છે એના વાત માટે લોકકથા માટે જાણીતો હતો તો કે એવી રીતના જંતર માટે જાણીતો હતો એવી રીતના પછી અહીં બીજું પણ નૃત્ય વિશે પૂછેલું છે જે આપણે જે તાજેતરમાં જે બધા નૃત્યો હોય અથવા જે પણ યોજાયેલા હોય તેના વિશેની માહિતી આવતી હોય છે અહીંયા જોઈએ તો કલા વિશેનો ક્વેશ્ચન છે અમદાવાદમાં પોળનો કલાનો ક્વેશ્ચન છે તે કલા નમૂનો કયો છે એમ ટૂંકમાં શિલ્પ સ્થાપત્ય છે કાસ્ટ છે ચિત્રકામ છે કે ધાતુ છે એવી રીતના જે પણ સ્થાપત્ય હોય ગુજરાતના મંદિરો તેના ક્વેશ્ચનો આવતા હોય છે પછી અહીંયા આપણે જોઈએ તો કે પીઠોરા ચિત્રકલા વિશે માહિતી આપેલી છે એટલે ચિત્રકલાનો ટોપિક તમારે ખાસ કરવાની જરૂર છે એમાંથી ક્વેશ્ચનો આવતા હોય છે અને કલાના ટોપિક હસ્તકલાના ક્વેશ્ચનમાંથી પણ આવે છે અહીંયા સમુદાયમાંથી પૂછેલો છે અને આપણ સ્થાપત્યમાંથી જ પણ તમે કહી શકો કઈ જે કયું જે છે એ સમુદાય છે એના માટે પ્રખ્યાત હોય છે અહીંયા જોયું તો કે કવિઓ વિશે પૂછેલી છે પણ તે કયા તમારે યાદ રાખવાના કે જે રાજાઓના સમયમાં જે જે કવિઓ થયેલા હોય તેના વિશે મહાકવિ અથવા કવિઓ જે થયેલા હોય તેના વિશેનો ક્વેશ્ચનો આવે છે હવે પંક્તિઓ પૂછે છે પંક્તિઓ ઘણી વખત બહુ અઘરી પૂછાતી હોય છે એટલે પંક્તિઓ તમે ન કરો તો ચાલે અથવા તમને મળે જેટલી તેટલી અવેલેબલ હોય તેટલી તમારે પંક્તિઓ યાદ રાખી લેવી અહીંયા તમે જોઈ શકો છો આ પણ આવી રીતના નાટ્ય ગીતનું પ્રકાર કોણે લખેલું છે તે વિશે પૂછેલું છે અને આપણે ડીવાયસઓમાં 25 ક્વેશ્ચનો આવે છે 200 માર્કના પેપરમાંથી તેમાંથી આપણે આ ક્વેશ્ચનો આજે કવર કરવી છે કે આવા ક્વેશ્ચનો આવે છે અહીંયા તમે બીજા પણ જોઈ શકો છો કે લોકગીત છે આ શેને લગતું છે એ પ્રમાણે પૂછેલું છે અને ગુજરાતમાં પિરાજી સાગરનું નામ કઈ કલા સાથે જોડાયેલું છે તો કે ચિત્રકલા સાથે આવી રીતના પ્રસિદ્ધ કવિઓ હોય છે તે કઈ કલા સાથે જોડાયેલો હોય છે તેના પણ ક્વેશ્ચનો આવતા હોય છે અહીંયા જોયું ખેડ બ્રહ્મા પોશીના વિસ્તારના આદિવાસીનો ગુણ ભાખરી ગામે ખાલી જગ્યા ભરાય છે તો કે ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે એટલે મેળાનો ક્વેશ્ચનો 3-4 આવે જ છે અહીંયા નૃત્યનો પણ ક્વેશ્ચન ફરીથી રિપીટ થયેલો છે અલગ અલગ ટીપની રૂમાલ શિકાર નૃત્ય સેના છે લખતા હોય તેના વિશે માહિતી અહીંયા આપેલી છે હવે ગુજરાતમાં આદિવાસીનો 1-2 ક્વેશ્ચનો આવે છે અહીંયા તારાપુર છે આદિવાસીમાં શું નામે ઓળખાય છે તો કે લોકવાદ છે આવી રીતના આદિવાસીના 1-2 ક્વેશ્ચનો આવતા હોય છે અહીંયા તમે બીજા જોઈ શકો છો ફરીથી કવિ વિશેને પૂછેલું છે કે ભોજા ભગત નામના સંત કવિ જેના માટે કયા પ્રકાર માટે લોકપ્રિય છે તો કે ચાપખા માટે આવી રીતના સાહિત્યકારનો ક્વેશ્ચન આવે છે ભક્ત કવિ વલ્લભે કયા માતાજીની ઉપાસના કરતા આનંદનો ગર્ભની રચના કરી હતી તો કે બહુચરાજી આવી રીતના ક્વેશ્ચનો પણ આવતા હોય છે અહીંયા આ તો ક્વેશ્ચન ઈઝી છે તીર્થસ્થળ પર્વત 800થી વધુ જૈન મંદિરો આવેલા છે તો કે પાલીતાણામાં આવેલ છે અહીંયા એક પંક્તિ આપેલી છે કે આ પંક્તિ કોની છે તો કે સ્વામી રામાનંદ છે જાતિ પાતિ પૂછે નહીં કોઈ હરિકો ભજે સો હરિકો હોય ભક્તિ આંદોલનમાંથી ક્વેશ્ચનો આવેલા છે અને અહીંયા જે સ્થાપત્ય હોય છે તે કઈ જગ્યાએ આવેલા હોય છે તેવા સ્થળો છે એટલે મંદિરનું સ્થળ પૂછેલું છે સાસુની વાવ અને વહીની વાવ કઈ જગ્યાએ આવેલી છે તો કાલેશ્વરી મહીસાગર જિલ્લામાં આવેલી છે હવે આ વિડીયો ઉપર તમને એ માહિતી જણાવી દઉં કયા કયા ટોપિક તમારે ખાસ ડીવાયસઓની પરીક્ષામાં કરવા ડીવાયસઓની પેપર છે ડીવાયસઓની એસટીએમાં 25 માર્કનું જે આવે છે સાહિત્ય સાંસ્કૃતિક વારસો અને એવું બધું તેના વિશેની એક માહિતી હતી અહીંયા તમે જોઈ શકો સાંસ્કૃતિક સાહિત્યકારો પૂછે છે એમાં મૌર્ય ગુપ્ત પલ્લવકાળમાં જે જે સાહિત્યકારો થયેલા હોય તેના વિશે તમારે ખાસ કરવું કલા સ્થાપત્યના બધા ટોપિક કરવા નૃત્ય અને મેળા મંદિરો અને કવિઓ બસ એટલા ટોપિક તમે કરો એટલે 25માંથી તમારે 15-17 માર્ક કવર થઈ જાય અને આપણે 200 માર્કનું પેપર હોય છે તેમાંથી 25 માર્કનો ક્વેશ્ચન હોય છે સાંસ્કૃતિક વારસાના તો તમે 15 જેવા માર્ક લાવો તો સારામાં સારા કે બાકીના બધા માર્કમાંથી ટોટલ તમારે 270+ માર્ક લાવવાના એટલે તમારે ફ્રીમાં તમે ક્વોલિફાય થઈ જાઓ
आना माटे नका वीडियो हो तो जो वीडियो सारो लगे तो लाइक करो विनती चैनल में नो तो सब्सक्राइब कर आपजो और अपने जीपीएससी की बुकलिस्ट पर प्लेलिस्ट में आपेलू है त्या जाइने तमने जोवा विनती जेथी करीने तमारे सांस्कृतिक वारसाने कई कई बुक वाँची तेना विषे तमने ख्याल आवशे। थैंक यू।